नमस्कार, आप જોઈ રહ્યા છો જી 24 કલાક સ્પીડ ન્યૂઝ સાથે. હું છું આપની સાથે દીક્ષિતા. શરૂઆત થી પહેલા બનાસકાંઠાથી મહત્વના સમાચાર. ડીસાના સોની બજારમાં ધોળે દિવસે લૂંટની ઘટના સામે આવી. વેપારી સામે દુકાનમાંથી સોનાના દાગીનાની ચોરી કરવામાં આવી. ધોળા દિવસે ગઠિયો દુકાનમાંથી ચોરી કરીને ફરાર થઈ ગયો. લૂંટ કરીને ભાગતો શખ્સ સીસીટીવીમાં કેદ થયો છે. બાઇક પર આવેલા બે શખ્સ 1.5 લાખના દાગીના લઈને ફરાર થઈ ગયા છે. સોનીના વેપારીએ લૂંટ મામલે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. તો વેપારી સામે દુકાનમાંથી સોનાના દાગીનાની ચોરી કરવામાં આવી. ધોળે દિવસે ગઠિયો દુકાનમાંથી ચોરી કરીને ફરાર થઈ ગયો છે. લૂંટ કરીને ભાગતો આ શખ્સ સીસીટીવીમાં કેદ થયો છે. અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, ધોળા દિવસે લૂંટની ઘટના સીસીટીવી સામે આવ્યા છે. કોણ છે આ શખ્સ, તે અંગે કોઈ કામગીરી તપાસમાં શું સામે આવ્યું? વાત કરવામાં આવે તો ડીસાના સોની બજારની એક દુકાનની અંદર એક વ્યક્તિ જે ગઠિયો હતો તે ગ્રાહક બનીને આવ્યો હતો, અને ત્યારબાદ સોની પાસે દાગીના ખરીદવાની માંગ કરીને દાગીના બહાર નીકળ્યા હતા, અને ત્યારબાદ અચાનક જ તે દાગીના લઈને ફરાર થઈ ગયો હતો, જેને લઈને જે સોની વેપારી હતી તેને બૂમાબૂમ કરી દીધો હતો. સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા, અને આ લૂંટ કરીને ભાગતો શખ્સ જે ગઠિયો હતો તે બાઇક ઉપર આવ્યો હતો. બે લોકો બાઇક ઉપર આવ્યા હતા, અને આ બાઇક પુલ પરથી ભાગતા તે સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, અને 1.5 લાખ રૂપિયા લઈને તેઓ ફરાર થઈ ગયા છે. જેને લઈને હાલ તો જે ડીસા પોલીસ મથકે ફરિયાદ નોંધી છે, અને સીસીટીવીના આધારે આ જે ગઠિયાઓ છે તેમને પકડવાની પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જી બિલકુલ, આભાર અલ્કેશ સમગ્ર વિગત બદલ.